ઉનાળો શરૂ થાય તે પહેલા જ પાણીની પારાયણ શરૂ થઈ ગઈ છે. રાજકોટના સત્યમ શિવમ સુંદરમ વિસ્તારમાં પાણીની સમસ્યા શરૂ થઈ ગઈ. પાણીની પાઇપલાઇન હજુ પણ અહીં મળી નથી. મહિલાઓમાં પાણી ન મળતા મનપા સામે રોષ જોવા મળી રહ્યો છે. સ્થાનિકો મતદાનનો બહિષ્કાર કરશે તેવું કહી રહ્યા છે. બે દિવસે એકવાર ટેન્કર આવતા અહીં લોકોને ભારે હાલાકી પડી રહી છે. રાજકોટમાં હજી ઉનાળાની શરૂઆત નથી થઈ તે પહેલા જ પાણીની રામાયણ જે છે તે શરૂ થઈ ગઈ હોવાના દ્રશ્યો સામે આવી રહ્યા છે. આપ જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો તે રાજકોટના સત્યમ શિવમ સુંદરમ સોસાયટી આવેલી છે ત્યાંના છે. છેલ્લા 2-3 વર્ષથી આ સોસાયટી જે છે તે મનપાની અંદર પડી ગઈ હોવા છતાં પણ પાણીના ટેન્કરથી પાણી અહીંયા જે છે તે સપ્લાય કરવામાં આવી રહ્યું છે. આ મહિલાઓ પણ આપણી સાથે છે, તેની સાથે વાત કરીશું. શું કહી રહ્યા છે? એક દિવસ ને એક દિવસ એકત્ર પાણી આપવામાં આવે છે અમારે. તો અમારા બધાની વિનંતી એવી છે કે મોદી સરકારની નળ સે જળ યોજના છે તો ગામડામાં પાણી પહોંચે. તો અમે સિટીની વચ્ચે છીએ તો અમારે પાણી કેમ નહીં? અને અમારે લોકોએ નક્કી કર્યું છે કે જો નળમાં અમને લાઈન નખાઈ જાય ને પાણી આવશે તો જ અમારે બધા મત દેવાના છે. અને ચૂંટણીનો બહિષ્કાર આખી ત્રણેય સોસાયટી કરવાની છે અમારે. જે કે અમારે પાણીની લાઈન જોઈ છે, કોર્પોરેશનમાં ભળી ગયું છે, પાણીની લાઈન આપો. જ્યાં સુધી એ નો વ્યવસ્થા થાય ત્યાં સુધી રોડ ટેન્કર 10 મિનિટ આપવાનું છે. પાણી બિલકુલ આવતું નથી અમારે. કાંતરા આવે છે, ટેન્કરથી જ આવે છે કે કઈ રીતેથી જ આવે છે? અને 7 જ મિનિટ આપે છે, 7-8 મિનિટ આપે છે. એ કાંતરા આવે છે 7-8 મિનિટમાં કેવી રીતે બધાય પાણી પૂરું કરે? મતદાનનો પણ બહિષ્કાર હવે જે છે કરવાના છે તેવી પણ ચીમકી અહીંયાના સ્થાનિકો જે છે તે ઉચ્ચારી છે.